ક્યારેય વિચાર્યું છે કે આંખનો નંબર ચેક કર્યા વગર ચશ્મા ખરીદી લો તો? જોખમી લાગે છે ને? એ જ વાત હિયરિંગ એડ સાથે પણ છે. ઘણા લોકો પૂછે છે, શું હિયરિંગ એડ ટેસ્ટ કર્યા વગર ખરીદી શકાય? આજે આ બાબતને સમજીએ અને સાથે જાણીએ કે હિયર્સ એપ આ સફરને કેટલો સરળ બનાવી દે છે. પ્રશ્ન: ટેકનિકલી, હા, તમે હિયરિંગ એડ ટેસ્ટ વગર ખરીદી શકો, પણ સાચો સવાલ એ છે કે શું તમને આવું કરવું જોઈએ? વિચાર કરો. સાંભળવામાં સમસ્યા દરેક માટે અલગ હોય છે. કોઈને ઊંચા અવાજમાં તકલીફ, તો કોઈને ભીડમાં સાંભળવામાં મુશ્કેલી. હિયરિંગ એડ તમારા કાન પ્રમાણે બરાબર ટ્યુન કરવો જરૂરી છે. ટેસ્ટ વગર તો તમે ફક્ત અંદાજ લગાવી રહ્યા છો, જે તમને નિરાશા, બગાડેલો ખર્ચ અને ખરાબ પરિણામ આપી શકે. હિયરિંગ ટેસ્ટ કેમ જરૂરી છે? એક પ્રોફેશનલ હિયરિંગ ટેસ્ટ તમને જણાવે છે કેટલું સાંભળવાનું ઓછું થયું છે, કયા ફ્રીક્વન્સી પર તકલીફ છે, એક કાનમાં છે કે બંનેમાં કાનમાં સમસ્યા છે, અને સૌથી મહત્વનું, કયો હિયરિંગ એડ તમારા માટે યોગ્ય છે. આ એ જ રીતે છે જેમ મુસાફરી કરતા પહેલા રસ્તાનો નકશો જોઈ લેવો. નકશા વગર તમે અંધારામાં ચાલી રહ્યા છો. હિયર્સ એપ શું કરે છે? હવે સારા સમાચાર એ છે કે હિયર્સ એપ આ પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવી દે છે. તમને ક્યાંની સેન્ટર શોધવાની કે અઠવાડિયા સુધી અપોઇન્ટમેન્ટ માટે રાહ જોવાની જરૂર નથી. હિયર્સ એપ એપ્લિકેશનથી તમે તમારા ફોન પરથી નજીકના સેન્ટર પર પ્રોફેશનલ હિયરિંગ ટેસ્ટ બુક કરી શકો છો, અને ટેસ્ટ પૂર્ણ થયા પછી નિષ્ણાતો તમને યોગ્ય હિયરિંગ એડ પસંદ કરવામાં માર્ગદર્શન આપશે. તમારી જરૂરિયાત મુજબ ટ્યુન થયેલું, કોઈ અંદાજ નહીં, કોઈ ગૂંચવણ નહીં, ફક્ત સ્પષ્ટતા. તો શું તમે હિયરિંગ એડ ટેસ્ટ વગર ખરીદી શકો? હા, પણ શું ખરીદવું જોઈએ? બિલકુલ નહીં. તમારી સાંભળવાની ક્ષમતા બહુ કિંમતી છે, તેને કિસ્મત પર ન છોડો. આજે જ હિયર્સ એપ ડાઉનલોડ કરો, તમારો હિયરિંગ ટેસ્ટ બુક કરો અને ફરીથી સાફ અવાજમાં જીવન સાંભળવાની પહેલી પગલું ભરો. માત્ર ડિવાઇસ ન ખરીદો, તમારા માટે યોગ્ય સોલ્યુશન પસંદ કરો.